BBA સેમેસ્ટર 3 બિઝનેસ સ્ટેટિસ્ટિક. લાસ્ટ ટાઈમ આપણે ટાઈપ્સ ઓફ લિનિયર કોરિલેશન એની વાત કરી હતી કે લિનિયર કોરિલેશનના બે ટાઈપ્સ, પોઝિટિવ લિનિયર કોરિલેશન અને સેકન્ડ નેગેટિવ લિનિયર કોરિલેશન. આજે આપણે જે વાત કરવાની છે એ મેથડની વાત કરવાની છે કે લિનિયર કોરિલેશન માટેની જે ત્રણ મેથડ છે, method of studying linear correlation. There are following three main methods to study of linear correlation between two random variable. First, scatter diagram method. Second, Cauchy-Pearson product moment method. અને third જે છે Spearman rank correlation method કે method of linear correlation. Method of studying linear correlation. अलग अलग જે ત્રણ મેથડ છે એમાં ફર્સ્ટ છે સ્કેટર ડાયાગ્રામ મેથડ. સેકન્ડ મેથડ છે Cauchy-Pearson મેથડ. અને થર્ડ છે Spearman Spearman's rank correlation method. આ ચેપ્ટરની અંદર આપણે આ ત્રણ મેથડ ભણવાની છે. એમાંથી આજે આપણે પહેલી મેથડ જે છે સ્કેટર ડાયાગ્રામ મેથડ એનો અભ્યાસ કરીએ. ક્વેશ્ચન જે છે ઘણી બધી વખત પૂછાય છે કે ત્રણમાંથી કોઈ પણ પૂછાઈ શકે કે રાઇટ એ નોટ ઓન સ્કેટર ડાયાગ્રામ મેથડ અથવા તો Cauchy-Pearson મેથડ ઓર સ્પીયરમેન રેન્ક મેથડ, અથવા તો એવું પૂછે કે એક્સપ્લેન સ્કેટર ડાયાગ્રામ મેથડ કે એક્સપ્લેન Cauchy-Pearson મેથડ કે એક્સપ્લેન સ્પીયરમેન રેન્ક મેથડ. તો ત્રણમાંથી કોઈ પણ પૂછી શકાય. ફર્સ્ટ જે છે મેથડ ઓફ સ્કેટર ડાયાગ્રામ અથવા તો સ્કેટર ડાયાગ્રામ મેથડ. This method is very simple method to study the relationship between two random variable x and y. કે બે રેન્ડમ વેરિયેબલ x અને y વચ્ચેના રિલેશનશિપ માટેની આ મેથડ જે છે એકદમ વેરી સિમ્પલ મેથડ છે. From the two correlated random variables we denote x and other by y. કે બે રેન્ડમ વેરિયેબલ લઈ આપણે એકને x કહીએ અને બીજાને y કહીએ. સપોઝ n samples denote x1 y1 x2 y2 up to xn yn. કે આ જે મેથડ છે એમાં પહેલી વાત કે રેન્ડમ વેરિયેબલ જે છે x એન્ડ y આ બે રેન્ડમ વેરિયેબલ છે અને સપોઝ ટોટલ n સેમ્પલ લઈએ એના n sample of this, it means x1 y1 is the first sample, first pair. Second, x2 y2 up to xn yn. તો આ n જેટલા ટોટલ સેમ્પલ લે છે. ટેકિંગ ધ વેલ્યુ ઓફ રેન્ડમ વેરિયેબલ x on x axis and other random variable y on y axis and representing above n sample value by respective point on the graph paper with appropriate scale, we obtain diagram with known as scatter diagram. કે સ્કેટર ડાયાગ્રામ કોને કહેવાય? તો કે આ જે રેન્ડમ વેરિયેબલ છે એ રેન્ડમ વેરિયેબલ એક્સની વેલ્યુ જે છે એક્સ એક્સિસ ઉપર અને વાયની વેલ્યુ જે છે વાય એક્સિસ ઉપર લઈએ અને ડાયાગ્રામ ડ્રો કરી આપણને યામ સમતલ જેને કહેવાય R2 કાર્ટેશિયન. સપોઝ આ જે છે એને આપણે એક્સ એક્સ કહીએ અને આ વાય એક્સિસ ઓરિજિન, આ એક્સ એક્સિસ છે ને આ
વાય એક્સિસ છે, તો આના માટે રેન્ડમ વેરિયેબલ એક્સની વેલ્યુ જે છે એક્સ અક્ષ ઉપર દર્શાવવાની છે અને વાયની વેલ્યુ છે વાય અક્ષ ઉપરથી લેવાની છે. અને આ રીતે તમામ વેલ્યુ લઈ અને પછી ડાયાગ્રામ ડ્રો કરીએ તો આને કહેવાય સ્કેટર ડાયાગ્રામ. કે એવું કીધું છે કે ટેકિંગ ધ વેલ્યુ ઓફ રેન્ડમ વેરિયેબલ એક્સ ઓન એક્સ એક્સિસ, કે એક્સની રેન્ડમ વેરિયેબલની વેલ્યુ જે છે એક્સ એક્સિસ ઉપર લેવાની છે, એન્ડ અધર રેન્ડમ વેરિયેબલ વાય ઓન વાય એક્સિસ, કે વાયની વેલ્યુ જે છે વાય એક્સિસ ઉપર લેવાની, એન્ડ રિપ્રેઝેન્ટિંગ એબોવ એન સેમ્પલ. આ એબોવ એન સેમ્પલ જે છે એ રિપ્રેઝેન્ટ કરે છે સેમ્પલ વેલ્યુ બાય રિસ્પેક્ટિવ પોઈન્ટ, કે એની સાપેક્ષે પોઈન્ટ મળે કે આ પહેલું પોઈન્ટ x1 y1 x2 y2 x3 y3 એ પોઈન્ટ દર્શાવવાના છે. વી ઓબ્ટેન એ ડાયાગ્રામ વિચ ઇઝ નોન એઝ સ્કેટર ડાયાગ્રામ, કે આનાથી જે ડાયાગ્રામ મળશે એને કહેવાય સ્કેટર ડાયાગ્રામ. બાય ઓબ્ઝર્વિંગ ધ સ્કેટર ડાયાગ્રામ વી કેન ગેટ રફ આઈડિયા અબાઉટ ધ ટાઈપ ઓફ લિનિયર કોરિલેશન, કે લિનિયર કોરિલેશનના ટાઈપ્સ ઉપરથી રફ આઈડિયા એવો મળે કે સ્કેટર ડાયાગ્રામ જે છે એ પરફેક્ટ પોઝિટિવ, પરફેક્ટ નેગેટિવ, પાર્શિયલ પોઝિટિવ ને પાર્શિયલ નેગેટિવ એના ગ્રાફ કેવા હોય. તો આપણે આમાંથી પહેલી વાત કરીએ કે ફર્સ્ટ સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન. સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન, કે આ ફર્સ્ટ જે છે પરફેક્ટ પોઝિટિવ. તો એનો સ્કેટર ડાયાગ્રામ કયા પ્રકારનો હોય, તો કે ઇન ધી, પહેલાં આપણે એની ફિગર ડ્રો કરી લઈએ પરફેક્ટ પોઝિટિવ માટે. આ એક્સ એક્સિસ, વાય એક્સિસ એન્ડ ઓરિજિન. આ એક્સ એક્સિસ ઉપર આપણે એક્સની રેન્ડમ વેરિયેબલ એક્સની વેલ્યુ લઈએ અને વાય એક્સિસ ઉપર વાયની વેલ્યુ લઈએ. તો આની અંદર જે સ્કેટર ડાયાગ્રામ મળશે એ આ પ્રમાણે મળશે. એમાં પોઈન્ટ જે છે એને આ ક્રોસ વડે દર્શાવેલા છે, સિમ્બોલ છે. તો ધ ઇન ધી એડજોઇનિંગ ફિગર ઓલ ધ પોઈન્ટ લાઈ એક્ઝેક્ટલી વન સ્ટ્રેટ લાઇન ઇન ઇન્ક્રીઝિંગ ઓર્ડર, કે આ ફર્સ્ટ જે ડાયાગ્રામ છે આની અંદર જોઈ શકાય છે કે ઓલ ધ પોઈન્ટ આર ઇન સ્ટ્રેટ લાઇન, એક સીધી રેખાની અંદર છે અને કેવી રીતે છે ઇન્ક્રીઝિંગ ઓર્ડરની અંદર છે, વધતા ઓર્ડરની અંદર છે. પોઈન્ટ ગોઈંગ અપવર્ડ ફ્રોમ લેફ્ટ હેન્ડ કોર્નર ટુ અપર રાઇટ હેન્ડ કોર્નર. ઇન ધીસ કેસ આર વિલ બી પોઝિટિવ +1, કે અહીંયા આપણે જે આગળના લેક્ચરમાં વાત કરી હતી ઇન્ટરપ્રિટેશન ઓફ આર, કે આર +1 હોય, -1 હોય, 0 થી 1 હોય, કે -1 થી 0 હોય અથવા 0 હોય, એના માટે અલગ અલગ વાત કરી હતી. એ અહીંયા કામ લાગશે. અને અહીંયા આરની વેલ્યુ જે છે સ્મોલ આર ઇઝ ઇક્વલ ટુ +1. આપણે આમ પણ ખ્યાલ છે કે પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશન હોય તો એમાં આરની વેલ્યુ +1 હોય, રેન્ડમ વેરિયેબલની વેલ્યુ કોરિલેશન કોએફિશિયન્ટની વેલ્યુ 1 હોય, +1. એન્ડ ફિગર ઓફ ધીસ ઇઝ સ્ટ્રેટ લાઇન એન્ડ ઇન્ક્રીઝિંગ ઓર્ડર, વધતા ઓર્ડરની અંદર એના પોઈન્ટ જે છે સ્ટ્રેટ લાઇન સીધી રેખાના સ્વરૂપમાં આવશે. સેકન્ડ જે છે સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન. હવે આપણે બીજી વાત કરીએ કે સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ નેગેટિવ કોરિલેશન. Scatter diagram of perfect negative linear correlation. કે પરફેક્ટ નેગેટિવ હોય તો શું થાય?
તો એની જે ફિગર છે એ આ પ્રમાણે મળશે કે એક્સ એક્સિસ એન્ડ વાય એક્સિસ. એક્સ એક્સિસ ઉપર આપણે એક્સની વેલ્યુ લઈએ અને વાય એક્સિસ ઉપર વાયની વેલ્યુ લઈએ. આ ક્રોસ છે માત્ર સિમ્બોલ છે. અહીંયા પોઈન્ટ પણ દર્શાવી શકાય કે આની બદલે આ રીતે આપણે આમ પણ દર્શાવી શકીએ. ક્રોસ જે છે એ માત્ર સિમ્બોલ છે, સિમ્બોલિક ફોર્મ છે. તો એની ફિગર જે છે આ પ્રમાણે મળશે, નેગેટિવ લિનિયર કોરિલેશન, કે ઇન ધી સ્કેટર ડાયાગ્રામ ઓલ પોઈન્ટ લાઈ એક્ઝેક્ટલી ઓન વન સ્ટ્રેટ લાઇન એન્ડ ડિક્રીઝિંગ ઓર્ડર, કે બધા જ પોઈન્ટ જે છે એ સ્ટ્રેટ લાઇનમાં છે અને કેવી રીતે છે, ડિક્રીઝિંગ ઓર્ડરની અંદર છે. સો પોઈન્ટ ઓન સ્ટ્રેટ લાઇન ગોઈંગ ટુ ડાઉનવર્ડ upper left hand corner to lower right hand corner, change in the value of two random variable x and y are opposite. કે અહીંયા x અને y ની રેન્ડમ વેરિયેબલની વેલ્યુ જે છે એ ઓપોઝિટ ડિરેક્શનની અંદર ચેન્જ થાય છે, ત્યારે અહીંયા સેમ ડિરેક્શનમાં ચેન્જ થતી હતી. opposite direction and its same proportion. Correlation between x and y is perfect negative linear correlation. In this case r will be -1. આ કેસની અંદર r ની વેલ્યુ કેટલી હોય તો કે r is equal to -1. તો આ જે છે એ સેકન્ડ કે સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશન, કે સ્ટ્રેટ લાઇન મળે અને ડિક્રીઝિંગ ઓર્ડરની અંદર સ્ટ્રેટ લાઇન મળે અને એમાં r ની વેલ્યુ -1 હોય. એના પછી થર્ડ જે છે સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલ નેગેટિવ પાર્શિયલ પોઝિટિવ, સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલી પોઝિટિવ લિનિયર કોરિલેશન. Third, scatter diagram of partial positive linear correlation, કે પાર્શિયલી પોઝિટિવ લિનિયર કોરિલેશન કોને કહેવાય? તો એના માટેની જે ફિગર છે આ પ્રમાણે મળશે. એક્સ એન્ડ વાય એક્સિસ, એક્સ અક્ષ પર રેન્ડમ વેરિયેબલ એક્સની વેલ્યુ અને વાય અક્ષ ઉપર રેન્ડમ વેરિયેબલ વાયની વેલ્યુ. તો અહીંયા જે છે એ આ મુજબ અલગ અલગ સ્ટ્રેટ લાઇન મળશે. તો in the adjoining scatter diagram all points are not in one straight line but lie more or less around some straight line in increasing trend. કે આ જે પાર્શિયલ પોઝિટિવ લિનિયર કોરિલેશન છે એનો સ્કેટર ડાયાગ્રામ કેવો હોય તો કે એમાં માત્ર એક સ્ટ્રેટ લાઇન નથી મળતી, પણ લાય ઓન મોર ઓર લેસ, અમુક સ્ટ્રેટ લાઇન કરતાં વધારે અથવા અમુક કરતાં ઓછી સ્ટ્રેટ લાઇન મળે છે. અને કેવી રીતે તો કે ઇન્ક્રીઝિંગ ટ્રેન્ડની અંદર, આ જે છે વધતા ટ્રેન્ડની અંદર, જેમ અહીંયા પરફેક્ટ પોઝિટિવમાં ઇન્ક્રીઝિંગ એક જ સ્ટ્રેટ લાઇન હતી, એમ અહીંયા એક કરતાં વધારે સ્ટ્રેટ લાઇન છે. આ પહેલી લાઇન, આ બીજી લાઇન, આ ત્રીજી લાઇન, બરાબર, કે આ રીતે ઇન્ક્રીઝિંગ ટ્રેન્ડની અંદર સ્ટ્રેટ લાઇન જે છે મળશે અને એને કહેવાય પાર્શિયલ પોઝિટિવ લિનિયર કોરિલેશન. ધેટ ઇઝ r will be 0 to 1. અહીંયા r ની વેલ્યુ r will be 0 to 1, એનો મિનિંગ થયો 0 લેસ ધેન r લેસ ધેન 1, કે r ની વેલ્યુ જે છે કેવી હોય તો કે પાર્શિયલ પોઝિટિવની અંદર 0 અને 1 ની વચ્ચે હોય. તો આ જે છે એ સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલ પોઝિટિવ. નેક્સ્ટ એના પછી જે છે સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલ નેગેટિવ લિનિયર કોરિલેશન. ફોર્થ જે છે સ્કેટર ડાયાગ્રામ ઓફ
પાર્શિયલ નેગેટિવ લિનિયર કોરિલેશન. પાર્શિયલી નેગેટિવ લિનિયર કોરિલેશન તો એની ફિગર આપણે જોઈએ પહેલાં કે એનો સ્કેટર ડાયાગ્રામ અથવા તો આલેખ ગ્રાફ કેવો હોય. એક્સ axis and y axis, the value of random variable x on x axis and the value of random variable y on y axis. સ્ટ્રેટ લાઈન અહીંયા જે મળશે તો આ જે આલેખ છે ડાયાગ્રામ જે છે એ પાર્શિયલી નેગેટિવ. ઇન ધી જોઇનિંગ સ્કેટર ડાયાગ્રામ ઓલ ધ પોઈન્ટ આર નોટ ઇન વન સ્ટ્રેટ લાઇન બટ લાય મોર ઓર લેસ અરાઉન્ડ ધ સમ સ્ટ્રેટ લાઇન ઇન ડિક્રીઝિંગ ટ્રેન્ડ. કે અહીંયા ડિક્રીઝિંગ ટ્રેન્ડની અંદર સ્ટ્રેટ લાઇન મળે છે. ધેટ ઇઝ આર વિલ બી -1 to, ઇન ધીસ કેસ આર વિલ બી -1 to 0. આરની વેલ્યુ કેવી હોય તો કે આર will be -1 to 0. That is -1 less than r less than 0. કે r ની વેલ્યુ જે છે એ -1 અને 0 ની વચ્ચે હોય. જ્યારે પરફેક્ટ નેગેટિવ લિનિયર કોરિલેશનની અંદર નેગેટિવ ટ્રેન્ડની અંદર એક સ્ટ્રેટ લાઇન મળે છે. ડિક્રીઝિંગ ટ્રેન્ડની અંદર ઓનલી વન સ્ટ્રેટ લાઇન. જ્યારે પાર્શિયલી નેગેટિવની અંદર મોર ઓર લેસ સમ સ્ટ્રેટ લાઇન, કેટલીક સ્ટ્રેટ લાઇન મળે. જરૂરી નથી કે 3 જ મળે. આપણે 3 દર્શાવીએ છીએ, 3 કરતાં વધારે અથવા 3 કરતાં ઓછી પણ મળી શકે, પણ એક ન હોય. તો આ જે છે એ સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલી નેગેટિવ કોરિલેશન છે. લાસ્ટ જે છે 5 સ્કેટર ડાયાગ્રામ ઓફ લેક ઓફ લિનિયર કોરિલેશન. પાંચમો પ્રકાર જે છે આનો કે સ્કેટર ડાયાગ્રામ of lack of linear correlation. તો આની આપણે અલગ અલગ આના જે આલેખ છે એ જોઈએ તો અલગ અલગ 3 આલેખ આની અંદર આપેલા છે. ફર્સ્ટ જે છે આપણે ફિગર થોડીક નાની ડ્રો કરીએ એટલે ખ્યાલ પડે. એક્સ એન્ડ વાય સેકન્ડ અને થર્ડ જે છે એને હું અહીંયા દર્શાવું. ફર્સ્ટ x and y, સેકન્ડ જે છે and third will be x axis random variable x and y axis on random variable y. So scatter diagram of lack of linear correlation. ઇન ધી એબોવ સ્કેટર ડાયાગ્રામ. અહીંયા 3 મેં સ્કેટર ડાયાગ્રામ અલગ અલગ દોર્યા છે. જો 1, 2 અને આ 3. તો એના માટેની વાત કરી છે કે ધ પોઈન્ટ આર ડિસ્ટ્રીબ્યુટેડ રેન્ડમલી ધેટ ઇઝ હાપારજાડ મેનર. કે અહીંયા અલગ અલગ 3 જે છે એમાં રેન્ડમ વેરિયેબલના પોઈન્ટ જે છે અલગ અલગ હાપારજાડ એટલે અસ્તવ્યસ્ત. આની અંદર અસ્તવ્યસ્ત જે છે, કોઈ સ્ટ્રેટ લાઇન છે એવું નથી. ઇન ધીસ કેસ 2 રેન્ડમ વેરિયેબલ એક્સ એન્ડ વાય આર ઇન્ડિપેન્ડન્ટ. કે અહીંયા આ ફિગર લે ટૂંકમાં કોઈ પણ પ્રકારના હોઈ શકે એમ, જરૂરી નથી કે આવી જ ફિગર હોય એમ,
કે અહીંયા આ રીતે કોઈ પણ પોઈન્ટ મળી શકે, આવી રીતે પણ મળી શકે, અથવા સર્કલ પણ મળી શકે. તો આ મેનરની અંદર કોઈ ફિક્સ એવી સ્ટ્રેટ લાઇન મળે નહીં. તો અહીંયા એક્સ અને વાય રેન્ડમ વેરિયેબલ જે છે એના વચ્ચેનું રિલેશન જે છે એ હોય નહીં. ઇટ મીન્સ ઇન્ડિપેન્ડન્ટ રેન્ડમ વેરિયેબલ, ઇન્ડિપેન્ડન્ટ વેરિયેબલ એક્સ એન્ડ વાય, એક્સ અને વાય એકબીજા પર આધારિત હોય નહીં. તો ધેટ ઇઝ ઇન્ડિકેટ એબ્સન્ટ ઓફ એની રિલેશનશિપ બિટવીન રેન્ડમ વેરિયેબલ, કે આ બે રેન્ડમ વેરિયેબલ છે એની વચ્ચે કોઈ રિલેશનશિપ નથી. ધેટ ઇઝ આર ઇઝ ઇક્વલ ટુ 0, કે આર બરાબર 0 હોય અહીં. Thus we have to see that with the help of scatter diagram we can know whether x and y are positively correlated or negatively correlated. We can also whether correlation belongs to perfect or imperfect linear type of correlation. But with the help of this method we cannot obtain by defined measure to know how to far the correlation is strong. કે આ મેથડ જે છે આનાથી આપણે પોઝિટિવ છે કે નેગેટિવ એ પણ જાણી શકાય, અથવા પાર્શિયલી પોઝિટિવ કે પાર્શિયલી નેગેટિવ છે એ પણ જાણી શકાય, પણ કોરિલેશન જે છે એને સ્ટ્રોંગ બનાવવા માટેની આ મેથડ નથી. તો આ જે છે હજી મેરિટ અને ડીમેરિટના બાકી છે, પણ બરાબર સમજશું કે સ્કેટર ડાયાગ્રામ મેથડની અંદર શું છે. તો કે અલગ અલગ પ્રકારના 5 ડાયાગ્રામ છે. ફર્સ્ટ, perfect positive linear correlation, scatter diagram of perfect positive linear correlation. Second, scatter diagram of perfect negative linear correlation. Third, scatter diagram of partially positive linear correlation. Fourth, scatter diagram of partially negative linear correlation. And last, scatter diagram of lack of linear correlation. અને એના ડાયાગ્રામ જે છે કેવા છે, તો કે જો ક્વેશ્ચન બરાબર એક વખત સમજી લઈએ તો આખો આવડી જાય, ડાયરેક્ટ લખતા પણ આવડે. એટલે જો એક્ઝામની અંદર પૂછાય તો લોટરી લાગે એવું છે, માર્ક્સ રોકડા છે. કે સ્કેટર ડાયાગ્રામ ઓફ પરફેક્ટ પોઝિટિવની અંદર શું છે, તો કે વન સ્ટ્રેટ લાઇન. આ જ ચર્ચા આપણે ઇન્ટરપ્રિટેશન ઓફ આરમાં કરેલી છે. એટલે ઇન્ટરપ્રિટેશન ઓફ આર વાળો ક્વેશ્ચન વ્યવસ્થિત આવડતો હોય તો આ આવડી જાય, બંને એકસાથે તૈયાર થઈ જાય. કે સ્કેટર ડાયાગ્રામની મેથડ જે છે એમાં પરફેક્ટ પોઝિટિવ લિનિયર કોરિલેશનમાં વન સ્ટ્રેટ લાઇન ઇન અપવર્ડ અથવા તો ઇન્ક્રીઝિંગ ઓર્ડર, કે ઇન્ક્રીઝિંગ ઓર્ડરની અંદર એક સ્ટ્રેટ લાઇન આ પ્રમાણે મળે. જો પરફેક્ટ નેગેટિવ હોય તો વન સ્ટ્રેટ લાઇન ઇન ડિક્રીઝિંગ ઓર્ડર, કે ડિક્રીઝિંગ ઓર્ડરની અંદર એક સ્ટ્રેટ લાઇન મળે. જો સ્કેટર ડાયાગ્રામ જે છે એ એના માટે પાર્શિયલી પોઝિટિવ, ઇટ મીન્સ સમ સ્ટ્રેટ લાઇન ઇન ઇન્ક્રીઝિંગ ઓર્ડર, કે ઇન્ક્રીઝિંગ ઓર્ડરની અંદર અમુક સ્ટ્રેટ લાઇન મળે, મોર ઓર લેસ, વધારે અથવા ઓછી. અને આની અંદર આરની વેલ્યુ 0 થી 1 ની વચ્ચે હોય. જ્યારે પરફેક્ટ પોઝિટિવમાં આરની વેલ્યુ 1 હોય અને પરફેક્ટ નેગેટિવમાં આરની વેલ્યુ -1 હોય. પાર્શિયલી પોઝિટિવની અંદર આરની વેલ્યુ જે છે 0 થી 1 ની વચ્ચે હોય. અને સ્કેટર ડાયાગ્રામ ઓફ પાર્શિયલી નેગેટિવ લિનિયર કોરિલેશન, આરની વેલ્યુ જે છે એ -1 અને 0 ની વચ્ચે હોય. અને એનો આલેખ કેવો હોય, ડાયાગ્રામ કેવો હોય, તો કે સમ ડિક્રીઝિંગ ઓર્ડર સ્ટ્રેટ લાઇન, કે અમુક ડિક્રીઝિંગ ઓર્ડરની અંદર સ્ટ્રેટ લાઇન મળે. અને લાસ્ટલી સ્કેટર ડાયાગ્રામ ઓફ લેક ઓફ લિનિયર કોરિલેશન, તો એમાં આ રીતે અસ્તવ્યસ્ત અલગ અલગ 2-3 ગ્રાફ જે છે આપણે દોરેલા છે, કોઈ પણ મળી શકે. અને એની અંદર આરની વેલ્યુ કેવી હોય, તો કે 0. અને અહીંયા એક્સ અને વાય જે રેન્ડમ વેરિયેબલ જે છે એ ઇન્ડિપેન્ડન્ટ હોય, એકબીજા પર આધારિત હોય નહીં. તો આ જે છે અલગ અલગ 5 સ્કેટર ડાયાગ્રામના પ્રકાર છે. નેક્સ્ટ જે છે મેરિટ એન્ડ ડીમેરિટ ઓફ સ્કેટર ડાયાગ્રામ મેથડ. મેરિટ અને ડીમેરિટના મૂલ્ય અને એની ખામી, ઉપયોગિતા અને એની ખામીઓ છે. ફર્સ્ટ જે છે મેરિટ્સ. This is a simple and easiest method of studying correlation between two random variable, કે બે રેન્ડમ વેરિયેબલ વચ્ચે નું રિલેશનશિપ માટે આ જે મેથડ જે છે એ સિમ્પલેસ્ટ એન્ડ ઇઝી, સરળ અને એકદમ ઇઝી મેથડ છે. સેકન્ડ જે છે મોર મેથેમેટિકલ નોલેજ ઇઝ નોટ રિક્વાયર્ડ ઇન ધીસ મેથડ. આ મેથડની અંદર વધારે કાંઈ ગણિત મેથેમેટિકલ નોલેજની જરૂર નથી, સિમ્પલ અને સરળ રીતથી સમજી શકાય. થર્ડ જે છે ઇફ વન ઓફ ધ પેર ઓફ વેલ્યુ ઇઝ એક્સ્ટ્રીમ ઇટ ડઝ નોટ ઇન્ફ્લુઅન્સ મચ ફોર ડિરાઇવિંગ ધ કન્ક્લુઝન, કે અહીંયા જે એક પેર અથવા તો એક્સ્ટ્રીમ જે એક જ તમે પેર લ્યો તો એનાથી કોઈ કન્ક્લુઝન ન નીકળે, પણ એક કરતાં વધારે પેર લઈ અને એના પછી
એનો જે સ્કેટર ડાયાગ્રામ જે છે ડ્રો કરીને એના ઉપરથી કન્ક્લુઝન નીકળે. ઇટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ઓફ સ્ટડી ટુ રિલેશનશિપ બિટવીન રેન્ડમ વેરિયેબલ, કે આ રેન્ડમ વેરિયેબલના રિલેશનશિપ માટેની સ્ટડી માટેનું ફર્સ્ટ સ્ટેપ છે. એન્ડ લાસ્ટ ઇટ ગિવ્સ ધ ઇન્ડિકેશન ઓફ ડિગ્રી ઓફ લિનિયર કોરિલેશન, કે આ જે છે એ ઇન્ડિકેશન દર્શાવે છે એનું, તો કે લિનિયર કોરિલેશનની ડિગ્રીનું. અને સેકન્ડ જે છે ડીમેરિટ્સ, કે એની ખામી. આના ખામીઓ કઈ કઈ છે, તો કે ધીસ મેથડ ગીવ વેરી રફ આઈડિયા અબાઉટ ધ ડિરેક્શન એન્ડ ટુ સમ એક્સટેન્ડ, કે આ મેથડ જે છે એ એકદમ રફ મેથડ છે અને એના ડિરેક્શનનો આઈડિયા જે છે સમ એક્સટેન્ડ ધ ડિગ્રી ઓફ એસોસિએશન બિટવીન ટુ રેન્ડમ વેરિયેબલ, બટ ડઝ નોટ ગીવ એ એક્ઝેક્ટ મેઝર ઓફ રિલેશનશિપ બિટવીન ટુ રેન્ડમ વેરિયેબલ, કે આની અંદરથી તમને રફલી આઈડિયા મળી શકે પણ કોઈ એક્ઝેક્ટ રિલેશનશિપ જે રેન્ડમ વેરિયેબલ વચ્ચેની રિલેશનશિપ જે છે એ એક્ઝેક્ટ મળે નહીં. તો આજના લેક્ચરમાં આપણે એક મેથડ, જે 3 મેથડ છે કે લિનિયર કોરિલેશનની 3 મેથડ, સ્કેટર ડાયાગ્રામ મેથડ, કાર્લ પિયર્સન મેથડ અને સ્પીયરમેન રેન્ક્સ મેથડ, એમાંથી ફર્સ્ટ મેથડ છે સ્કેટર ડાયાગ્રામ મેથડ, આ સ્ટડી કરી આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર બીજી મેથડ જે છે એનો અભ્યાસ કરશું. આ મેથડ બરાબર તૈયાર કરી લેવાની. આની અંદર માત્ર થિયરિકલ 5 જ ક્વેશ્ચન છે. એક ઇન્ટરપ્રિટેશન ઓફ આર, સેકન્ડ ટાઈપ્સ ઓફ લિનિયર કોરિલેશન, એ બંને આપણે અભ્યાસ કરી ગયા. ત્રીજો ક્વેશ્ચન સ્કેટર ડાયાગ્રામ મેથડ, 3 ક્વેશ્ચન પૂરા થઈ ગયા. હજી 2 ક્વેશ્ચન બાકી છે, કાર્લ પિયર્સન મેથડ અને રેન્ક મેથડ. તો આ જે બંને મેથડ જે છે એમાંથી નેક્સ્ટ જે છે કાર્લ પિયર્સન મેથડ, એનો નેક્સ્ટ લેક્ચરની અંદર અભ્યાસ કરશું આપણે. આજે અહીંયા સુધી રાખશું. થેન્ક યુ.